હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું વધેલી રોટલીના લાડુ। આ લાડુ મુઠિયા બનાવ્યા વિના વધેલી રોટલીમાંથી બનાવીશું। આ લાડુ ટેસ્ટમાં બહુ જ સ્વાદિષ્ટ બને છે। જેમને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તે પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી, જેથી અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। ચાલો હવે શરૂ કરીએ આજની રેસીપી। લાડુ બનાવવા માટેની સામગ્રી: સૌથી પહેલા લાડુ બનાવવા માટે રોટલીનો ભૂકો કરી લઈએ। તેના માટે ખમણીથી રોટલીનો ભૂકો કરી લેશું। હાથથી અથવા મિક્સરમાં પણ ભૂકો કરી શકો। હવે લાડુ બનાવવા માટે એકદમ પરફેક્ટ ચૂરમું તૈયાર થઈ ગયું છે। તેને આપણે 2 થી 3 મિનિટ શેકી લેશું, જેથી આપણા લાડુ 2 થી 3 દિવસ સારા રહે। હવે ચૂરમું શેકાઈ ગયું છે, તેને બીજા વાસણમાં કાઢી લેશું। તેમાં 1 વાટકી જેટલો ગોળ ઉમેરીશું। 1 વાટકી તેલ ઉમેરી દઈએ। હવે ગોળને ઓગળવા દઈશું। હવે ગોળ ઓગળી ગયો છે, તેમાં આપણે ચૂરમું એડ કરીશું। સારી રીતે મિક્સ કરી લેશું। ચૂરમું ઠંડુ થઈ જાય એટલે તેના લાડુ વારી લેશું। તો તૈયાર છે વધેલી રોટલીમાંથી બનેલ સ્વાદિષ્ટ લાડુ। તમે પણ વધેલી રોટલીના લાડુ જરૂર ટ્રાય કરજો। તમને આ અમારી રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો। તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ ફોર વોચિંગ।